વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ પીરિયડની અંદર પાઠ 2 ની સમજૂતી પૂર્ણ કરી હતી. આજે આપણે નવા પાઠ વિશે શીખીશું. તમારી આજુબાજુ ઘણા બધા પ્રાણીઓ તમે જુઓ છો, જેવી રીતે ગાય, ભેંસ, બકરી. બધા પ્રાણીઓ આપણને કોઈને કોઈ રીતે ઉપયોગી છે. પ્રાણીઓની ઉપયોગિતા તમે પાછલા ધોરણની અંદર શીખી ગયા છો. દરેક પ્રાણી આપણને કંઈ ને કંઈક રીતે ઉપયોગી છે. જેવી રીતે ગાય, ભેંસ, બકરી દૂધ આપે છે, ઘેટું ઊન આપે છે, ઘોડો અને ગધેડો સામાન ઉચકવા માટે, ભાર ઉચકવા માટે ઉપયોગી છે. બરાબર? તો એવી રીતે દરેક પ્રાણીઓ આપણને ઉપયોગી છે. તો તમારી આજુબાજુ તમે જે પ્રાણીઓ જુઓ છો એ પાલતુ પ્રાણીઓ છે. બરાબર? તો પ્રાણીઓ 2 પ્રકારના છે, પાલતુ અને જંગલી. દરેક પ્રાણીઓ જે છે પાલતુ કે જંગલી, બધાના દેખાવ અલગ છે. બરાબર? એ લોકોની કોઈ પ્રાણીઓને શિંગડા છે, કોઈ પ્રાણીઓને નથી. એ લોકોની ખાવાની રીત અલગ અલગ છે. બરાબર? તો એ લોકોના પંજા, નખ, દાંત, દરેકની રચના તમને જુદી જુદી દેખાશે. તો આપણે આ પાઠની અંદર આજે આપણે પ્રાણીઓ વિશે શીખવાના છે. અને પ્રાણીઓ આપણા મિત્ર એવું પાઠનું નામ છે. બરાબર? તો પ્રાણીઓને આપણા મિત્ર કહ્યા છે કારણ કે પ્રાણીઓ આપણને ઘણી જ રીતે ઉપયોગી છે. તો પ્રાણીઓની ઉપયોગિતા, તેમના દેખાવ, તેમના રહેઠાણ, તેમનો ખોરાક વગેરે અલગ અલગ બાબતો વિશે આજે આપણે શીખીશું. પાઠને સમજતા પહેલાં આપણે તેના શબ્દાર્થ વિશે સમજી લઈએ. તમારે પણ તમારી નોટબુકની અંદર આ શબ્દાર્થનું લેખન કાર્ય કરવાનું છે. શબ્દાર્થ: ચોપગું, ફોર ફૂટેડ, પંજો, પાવ, શિંગડા, હોર્ન, ખરી એન્ડ એનિમલ્સ હૂફ, દાઢ, મોલાર ટૂથ, સોયા, લાર્જ થીક નીડલ. બરાબર? આપણે શબ્દાર્થને સમજ્યા. હવે આપણે પાઠનું વાંચન કરીશું અને પાઠને પણ સમજીશું. પાઠ 3, આપણા મિત્ર પશુ. બાળમિત્રો, પશુઓની ઓળખ એટલે તેમના 4 પગ. હંમેશા આપણે પશુઓને ઓળખીએ છીએ તેના 4 પગથી. દરેક પશુને 4 પગ હોય છે, એટલે જ તેઓ ચોપગું પણ કહેવાય છે. એટલે જ તેઓ ચોપગું અથવા ચોપગા. ચો મતલબ 4, પગું એટલે પગ. જેના 4 પગ છે એ પશુઓ. તો પશુઓને ચોપગું અથવા ચોપગા પણ કહી શકાય. તેમના બચ્ચા માના દૂધ પર ઉછરે છે. તેમના શરીર પર વાળ હોય છે. દરેક પ્રાણીના શરીર પર, દરેક પશુના શરીર પર તમને નાના મોટા વાળ જોવા મળશે. તેમના બચ્ચા એટલે એમના જે યંગ વન્સ, એના બચ્ચા જે છે તે માના દૂધ પર ઉછરે છે, એટલે માના દૂધ પર મોટા થાય છે. દરેક પશુ બચ્ચાને જન્મ આપે છે. તેઓ ધરતી પર રહે છે અને દરેક પશુઓ ધરતી પર જોવા મળે છે. પશુઓના દાંતની બનાવટ એવી હોય છે કે તેઓ ભોજન સરળતાથી ખાઈ શકે છે. સરળતાથી એટલે વિદ્યાર્થી મિત્રો ઇઝીલી. पक्षियों दांतनी बनावट मतलब रचना, उनके दांत ऐसे हैं बने ताकि वो अपने भोजन को इजीली खा सके. मांसाहारी पशुओं दांत सोया जेवा अणीदार होय छे. वो आपको एग्जाम्पल दिए हैं कि मांसाहारी पशुओं छे जंगली, पालतू, तेमांथी पण केटलाक पशुओ मांसाहारी छे, केटलाक पशुओ शाकाहारी छे. तो जे पशुओ मांसाहारी छे ए पशुओना दांत सोया जेवा. सोया मतलब हमने शब्दार्थ में देखा, नीडल, सुई जैसे. अणीदार, अणीदार मतलब नुकीले, जो धारदार छे, अणीदार होय छे, जेथी तेओ मांसने फाड़ीने सरलताथी खाई सके. वो भोजन में मांसाहारी पशु मांस खाते हैं तो उनके दांत की रचना सोया जेवा मतलब सुई जैसे उनके तीक्ष्ण दांत है, जिनकी हेल्प से वो मांस इजीली खा सके. જ્યારે શાકાહારી પશુઓના દાંત આગળથી પહોળા અને પાછળથી લાંબી દાઢ હોય છે. દાઢ जो हमने देखा, जो चबाने के लिए जो टूथ का यूज़ होता है, मोलार टूथ, जिससे हम खाना चबाते हैं, गुजराती में एने दाढ़ कहेवाय छे. बराबर? तो आगळथी पહોળા હોય દાંત,
પહોળા મતલબ વાઇડ હોते हैं અને પાછળથી લાંબી લાંબી દાઢ મતલબ લોંગ મોલાર ટૂથ હોય છે. પશુઓના પગ પણ અલગ અલગ પ્રકારના હોય છે. દરેક પશુના પગ અલગ હશે. ડિફરન્ટ ટાઈપ ઓફ લેગ. બરાબર. કેટલાક પશુઓની આંગળીઓમાં નખ હોય છે. बराबर. किन जो हमें यहाँ चित्र में दिखाई दे रहा है कि कोई पशु के नाखून होते हैं उनके पैर के पंजे के अंदर. बराबर. तेने पंजो पण कहवाय छे. पॉ जो हमने सीखा कि तेने पंजो पण कहवाय छे. કેટલાક પશુઓને ગાય ભેંસની જેમ ખરી હોય છે. जो यहाँ हमें चित्र के अंदर दिख रहा है, यहाँ दिख रहा है, ये खरी जिसे बोलते हैं जहाँ नाखून नहीं है पर उनके पंजों के अंदर ऐसा उनका पाँव दिखेगा જેને ગુજરાતીમાં કહેવાય ખરી. મોટે ભાગે ગાય ભેંસના જે પંજો હોય એની અંદર તમને આ ખરી જોવા મળશે. ઊંટ અને ગેંડાના પગની પણ અલગ પ્રકારની બનાવટ હોય છે. માંસાહારી પશુઓના નખ तीक्ष्ण અને લાંબા હોય છે. जैसे हमने बात की कि मांसाहारी पशु के दांत भी तीक्ष्ण होते हैं, उसी तरह उनके नाखून, नख मतलब नाखून भी तीक्ष्ण और लॉन्ग लांबा होय छे, जेनी मददथी मांस फाड़ी शके छे, जिसकी हेल्प से वो मांस को फाड़ के खा सके. हरण जेवा पशुओना पग लांबा अने पातळा होय छे. हिरन आप सबने देखा है, उनके पैर लंबे और पतले होते हैं. क्यों लंबे और पतले होते हैं? ताकि वो जल्दी से दौड़ सके, जेથી તે ઝડપથી દોડી શકે છે. માટે જ હરણ ઝડપથી દોડે છે કારણ કે એના પગ પાતળા અને લાંબા છે. વાંદરાઓને દાળ પકડવા માટે પાતળી અને લાંબી આંગળીઓ મળી છે. વાંદરાઓ मतलब मंकी. उनको डाली पकड़ने के लिए एक डाली से दूसरी डाली पे जाने के लिए उनके हाथों की उंगलियां और पैरों की उंगलियां भी पतली और लंबी होती है. तो इस प्रकार हमने एक पेज पार्ट 3 का कंप्लीट किया. नेक्स्ट पीरियड के अंदर हम आगे देखेंगे. तब तक के लिए आपको भी घर पे इस लेसन का रीडिंग करना है. आवजो विद्यार्थी मित्रों.